જુઓ, આ છે સ્વિમર હોસ્પિટલનું ગાર્ડન. ગાર્ડનમાં જોવા મળી રહ્યો છે દેશી દારૂની કોથળી અને વિદેશી દારૂની બોટલ. શું સ્વિમર હોસ્પિટલનું ગાર્ડન બની રહ્યો છે નશાખોરો માટેનો અડ્ડો? હોસ્પિટલ સમિતિના સભ્ય અને આપના કોર્પોરેટર રચના હીરોપ્રાએ લીધી સ્વિમર હોસ્પિટલની મુલાકાત. સ્વિમર હોસ્પિટલના ગ્રાઉન્ડમાં ઠેર ઠેર જોવા મળી રહી છે દારૂની બોટલો. આપના કોર્પોરેટરે આ બાબતમાં સ્વિમરની સિક્યુરિટી એજન્સી પર ઉઠાવ્યા સવાલો. શું ગુજરાતમાં માત્ર કાગળ પર જ દારૂબંધી છે? આરોગ્ય મંદિર કહેવાતી સ્વિમર હોસ્પિટલમાં જ પુષ્કળ પ્રમાણમાં દારૂની બોટલો જોવા મળી, ત્યારે રચના હીરપ્રાએ આક્ષેપ કર્યો કે ભાજપ દ્વારા પોતાના મળતિયાઓને જ અપાઈ રહ્યા છે આવા કોન્ટ્રાક્ટર. જોવાનું એ રહેશે કે આ બાબતમાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ. બ્યુરો રિપોર્ટ, જીટીવી ગુજરાત ન્યૂઝ. અહીંયા ગાર્ડન ડેવલપ માટે મેં અધિકારીને બોલાવેલા, તો જ્યારે અહીંયાની વિઝિટ કરતી હતી કે લોકોને અહીંયા સારું એવું એક ગાર્ડન મળી શકે, દર્દીની સાથે જે સગાવાલા આવેલા હોય એ પણ અહીંયા બેસી શકે, સારું વાતાવરણ મળી શકે, એના આધારે હું ગાર્ડનમાં અહીંયા ગ્રાઉન્ડમાં વિઝિટ કરતી ત્યારે મને જોવા મળ્યું કે ઠેર ઠેર દારૂની બોટલો પડી છે. અહીંની જે સિક્યુરિટી છે એજન્સી, સિક્યુરિટી એજન્સી છે એની ઘોર બેદરકારી હોય એવું લાગે છે. જે સિક્યુરિટી એજન્સી છે એ સરકાર પાસેથી માત્ર ને માત્ર કરોડોના કોન્ટ્રાક્ટ લઈને પૈસા જ ખાલી ઉઘરાવે છે, પણ એમની ફરજ બજાવતી હોય નહીં, સાફ સાફ અહીંયા જણાઈ રહ્યું છે. અને હોસ્પિટલની અંદર પણ સાફ સફાઈની ઘોર બેદરકારી છે. એમને પણ કરોડોના કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા છે, છતાં પણ હોસ્પિટલ એક સ્વાસ્થ્યનું મંદિર કહેવાય છે, તો હોસ્પિટલની અંદર પણ સાફ સફાઈ થતી નથી. અહીંયા આવું છું, હોસ્પિટલ સમિતિ સભ્ય છું, તો મારી ફરજ બને છે કે અવારનવાર હું હોસ્પિટલે આવતી હોઉં છું અને આ બધું મારી જાણમાં આવે છે. અવારનવાર મેં સફાઈ બાબતે કેટલી કમ્પ્લેન પણ કરેલી છે, છતાં પણ આનું કોઈ સોલ્યુશન આવતું નથી. માત્ર ને માત્ર આ કરોડોના કોન્ટ્રાક્ટ કોના કેવાથી આપવામાં આવે છે અને સત્તા પક્ષના મળતિયાઓને આપવામાં આવે છે, તો આ બાબતે કોઈ પણ પગલા લેવામાં આવતા નથી. અને દારૂબંધી ગુજરાતમાં કહેવામાં આવે છે, પણ માત્ર ને માત્ર કાગળ ઉપર જ કહેવામાં આવે છે, પણ આ હોસ્પિટલ એક આરોગ્યનું મંદિર છે, તો એના ગ્રાઉન્ડમાં ઠેર ઠેર દારૂની બોટલો જોવા મળી છે. તો આ સિક્યુરિટી એજન્સી છે એ માત્ર ને માત્ર મહાનગરપાલિકામાંથી પૈસા જ પડાવે છે, કોઈ પણ કાર્યવાહી કરતી નથી.